वेलकम बैक टू द चैनल। इट फील्स सो ग्रेट टू बी बैक आफ्टर 6 मंथ। लास्ट ट्रिप थी दुबई नी फेब्रुआरी में, अत्यार थी गयो सप्टेम्बर, ऑलमोस्ट 6 महीना पछी स्पीति वैली नी ट्रीप छे आपणी। एक्चुअली आ ट्रीप पण आपणी जुलाई में थी 2 महीना पहला, पण या मनाली में लैंडस्लाइड थयो वरसादना कारणे, एना कारणे ट्रीप भी पोस्टपोन थई गई अने फाइनली सप्टेम्बर में ट्रीप थई जाय। तो आज डे 2 छे। गई काले अमे डे 1 में कंई कर्युं नहीं खास, खाली अमने बाइक्स आप्या हता हिमालयन BS6, अने એ બાઇક્સથી અમે અહીંયાથી 25 કિલોમીટર દૂર નાનકડું વિલેજ છે ત્યાં ગયા હતા અને ત્યાંથી પાછા આવ્યા હતા, જેથી અમે બાઇક જોડે યુઝ ટુ થઈ જઈએ અને થોડા અહીંયા રોડ ઉપર જોઈ લઈએ। આજે ડે 2 છે, આજે જવાનું છે આપણે અહીંયાથી ડાયરેક્ટ કાઝા વિલેજ। અરાઉન્ડ 200 કિલોમીટર્સ રાઈડ છે, આજે ટફ રહેશે અને ઓફ રોડિંગ બી આજે સખત હશે। સો અત્યાર સુધીની જર્ની કંઈક એવી હતી કે અમદાવાદથી દિલ્હી ફ્લાઇટ હતી, દિલ્હીથી પહેલાં જવાનું હતું આપણે ઓવરનાઈટ જર્ની બસમાં મનાલી, પણ G20ના કારણે એ પણ કેન્સલ થઈ ગયું। એટલે પછી દિલ્હીથી આપણે બસ ટ્રેનમાં જવું પડ્યું ચંદીગઢ, ચંદીગઢથી પછી આ લોકો ઇનોવા ક્રિસ્ટા હતી એમાં અમને મનાલી લાવ્યા। એકચ્યુઅલી ટોટલ 15 લોકો હતા, એના કારણે પેલું ટેમ્પો ડ્રાઈવર ના આવે એ બુક કરી હતી, પણ આ G20ના કારણે ઘણા બધા લોકોની ફ્લાઇટ કેન્સલ થઈ છે, ડિલે થઈ છે અને પોસ્ટપોન થઈ ગઈ છે। એટલે 15માંથી હવે ખાલી 6 લોકો આવ્યા છે, 9 લોકોનું ઓલમોસ્ટ કેન્સલ થઈ ગયું છે, એટલે આ બેચમાં ખાલી 6 લોકો જ છે। અને આમાં અહીંયા મનાલીમાં પેલું 2 મહિના પહેલાં બધું થયું લેન્ડસ્લાઇડને, એના કારણે ટુરિસ્ટ અહીંયા સહેજ બી નથી, આખું મનાલી ઓલમોસ્ટ ખાલી છે, બહુ ઓછા લોકો છે। એટલે એક બેનિફિટ પણ છે કે સ્પીતિમાં પણ કોઈ જ નહીં હોતો, તો પછી એટલે આપણને સારી રીતે એક્સપ્લોર કરવા મળશે। ધીસ ઇઝ અવર હોટલ મેપલ રિટ્રીટ। આ બેકઅપ વ્હીકલ છે મહિન્દ્રા બોલેરો, પાછળ જે 3 બાઇક દેખાય છે એ 350 છે, સોલો રાઇડર્સ છે લોકો માટે। આપણે છે 1 બાઇક 2 રાઇડર, હિમાલયન BS6 લેટેસ્ટ બાઇક, અને શું બાઇક છે, ઓસમ, ગઈકાલે રાઇડ કરી એટલે અમને ખબર છે, ધીસ ઇઝ અવર બાઇક, 3 BS6 છે, રાઇડિંગ ગિયર્સ તો પોતાના જ લાવ્યા છે આપણે, હેલ્મેટ પ્રોવાઈડ કરે છે, ઇનકેસ રાઇડિંગ ગિયર્સ ના હોય તો પણ તમને એ લોકો આપે જ છે અહીંયાથી, પણ આપણા પોતાના રાઇડિંગ ગિયર્સનું ફિટિંગ સારું હોય છે એટલે હું ઘરેથી જ લાવ્યો હતો મારા। તો હવે જઈએ કાઝા, વચ્ચે આવશે અહીંયાથી થોડા 50 કિલોમીટર જેવું દૂર અટલ ટનલ, જે એક મેઇન અટ્રેક્શન પોઈન્ટ છે સ્ટાર્ટિંગમાં અત્યારે, અને કાઝામાં આજુબાજુ ઘણી બધી મોનેસ્ટ્રીઝ ને બહુ જ મતલબ સીનિક લોકેશન છે, આખી કી મોનેસ્ટ્રી તમે ઘણી બધી રીલ્સ જોઈ હશે અને એ પણ મારી ડ્રીમ લોકેશન છે, એટલે ત્યાં જઈશું। ડ્રોન બી લાયા જ છે અહીંયા આગળ આપણે, એટલે ડ્રોન સીન પણ લઈશું, અમેઝિંગ। સો વોચ ધીસ વિડીયો ટિલ ધી એન્ડ, લેટ્સ ડૂ ધીસ। 6 લોકોમાંથી 2 લોકો આપણે ગુજરાતથી છે અને બાકીના 4 લોકો બેંગ્લોરથી છે, એમાં 3 ફ્રેન્ડનું એક ગ્રુપ છે અને 1 સોલો રાઇડર છે, ટોટલ 6 લોકો છે। ઇટ વિલ બી ફન એન્ડ વન ઓફ ધ મોસ્ટ એડવેન્ચરિયસ ટ્રીપ ઓફ ધ 2023, લેટ્સ ગો। સામે છે અહીંયા વ્યાસ રિવર જ્યાં ફ્લડ આવ્યું હતું ને, અને આગળ જે રસ્તો છે આખે આખો રસ્તો જ નીકળી ગયો છે, એકચ્યુઅલી હાઈવે છે 2 લેનનો, તો સામેનો લેન છે આખે આખો નીકળી ગયો છે, છેક અહીંયા સુધી પાણી આવી ગયું હતું ઉપર આથી 1.5 મહિના પહેલાં જ તે, એટલે આ વસ્તુ બનતા લગભગ 1.5 વર્ષ થઈ જશે આખો હાઈવે। અને એકચ્યુઅલી અમારી જે ટ્રાવેલ આઇટનરી છે સ્પીતિની, એ પણ એક સર્કિટ ટ્રીપ જ હોય છે, તમે જ્યાંથી જાઓ છો ત્યાંથી ફરીને આખું પાછા ત્યાં જ આવો છો, પણ અમારે લોચા એ થયા છે કે ચિટકુલ કરીને જગ્યા છે, એશિયાઝ કે વર્લ્ડ્સ હાઈએસ્ટ વિલેજ છે ચિટકુલ, આમ કંઈ ખાસ જોવાનું છે નહીં, પણ આ તો કહેવાય કે ચિટકુલ ગયા હતા વર્લ્ડ્સ હાઈએસ્ટ વિલેજમાં, પણ ચિટકુલ જવાના રસ્તામાં લેન્ડસ્લાઇડ થઈ છે હમણાં 2 દિવસ પહેલાં જ તે, તો ત્યાં પણ બહુ હેવી ડેમેજ થયું છે, એટલે એ રસ્તો તો આખે આખો પહાડ જ આખો નીકળી ગયો છે, તો ત્યાં હવે ખબર નહીં રસ્તો બનશે કે નહીં ફ્યુચરમાં કે કેવી રીતે બનશે, તો એ ચિટકુલવાળો પ્લાન છે એ પોસ્ટપોન છે, એટલે હવે ત્યાંથી આપણે નહીં જઈએ, પહેલાં ત્યાંથી જવાનું હતું અને ફરીને છેલ્લે ચંદ્રતાલ કરીને આપણે મનાલી પાછા આવવાનું હતું, પણ આપણે હવે જઈશું ત્યાંથી અટલ ટનલ થઈને અને વચ્ચે સ્ટોપ થઈ જઈશું અને પાછા જે રસ્તે પાછા આવી જઈશું, આખું રાઉન્ડ નહીં થાય કહેવાનું, મતલબ જે રાઉન્ડ ટ્રીપ થતી હોય છે સ્પીતિની એ નહીં થાય, પણ ઇટ્સ ઓકે। ચિટકુલમાં અમે કંઈ ખાસ એટલું બધું જોવાનું હતું નહીં, એક વિલેજ જેવું વિલેજ છે। સો વોચ ધીસ વિડીયો ટિલ ધી એન્ડ, સબસ્ક્રાઈબ ટુ ધ ચેનલ આવા જ અમેઝિંગ કોન્ટેન્ટ માટે। હેલો ગાઈસ, હાય ફ્રોમ બેંગ્લોર, હેલો હેલો, હાય ધીસ ઇઝ મહેશ ફ્રોમ બેંગ્લોર, હાય હાય અવિનાશ ફ્રોમ બેંગ્લોર, વોટ્સઅપ ભાઈ, હે ભાઈ ઉપર।
दिस इज द एंट्री पॉइंट ऑफ अटल टनल. माइंड ब्लोइंग इंफ्रास्ट्रक्चर बनाई से बी आर ओ है. सैल्यूट बी आर ओ बॉर्डर रोड ऑर्गेनाइजेशन. Look at the scene scenery man, beautiful. आना जो ना लद्दाख नहीं याद आएगी इधर बे वर्ष पहला लद्दाख गया था. अमेजिंग ट्रिप थी अने आप अमेजिंग रहे. हमें ऑफ रोड आउस है एकदम. यू कैन सी द रोड्स अने नेटवर्क नो ऑप्शन आई गई. बियॉन्ड दिस पॉइंट नो नेटवर्क. काइंडली मेक कॉल टू योर फेमिली एंड फ्रेंड्स टू अवॉइड वरी. तो आप जाइए आज काजा 139 किलोमीटर से होपफुली सांज सुधी पहुँची जाइस. ग्रुप पाचड़ उभू है वेट करे थे. અટલ ટનલ પછી જે રસ્તા આવે છે 10 કિલોમીટર જેવા, માઇન્ડ બ્લોઈંગ, અમેઝિંગ. વચ્ચે બ્રેક લેવા ઊભા છીએ અને બહુ એટલે બહુ જ એક્સ્ટ્રીમ ઓફ રોડિંગ હતું વચ્ચે. લુક એટ ધ વ્યૂ 360 ડિગ્રી, સખત ઓફ રોડ હતું. આવું લદ્દાખમાં પણ નથી, કારણ કે લદ્દાખમાં હવે ધીરે ધીરે રસ્તા બની રહ્યા છે બધા, હજી અહીંયા બન્યા નથી. થોડા ટાઈમ પછી આ જગ્યા બી જેમ ટ્રેન્ડ પકડશે, ટ્રેન્ડમાં આવશે, એ રીતે અહીંયા પણ રસ્તા બનવા લાગશે. ભાઈ ઓફ રોડિંગ પહેલાં જેવું રહેશે નહીં, એટલે જલ્દી બને એટલું આવી જજો. સ્પીતિ વેલી આવી જજો જલ્દી જલ્દી.
लेट्स गो, कंटिन्यू करिए। અને હજી લગભગ 100 કિલોમીટર આવા જ રસ્તા છે ઓફ રોડ, આના માટે જ આવ્યા છે, એડવેન્ચર કરવા માટે। અને જેને એડવેન્ચરનો શોખ હોય એના માટે બેસ્ટ છે બાઇકિંગ પ્લસ એડવેન્ચર। આવું તમને ફક્ત લદ્દાખ અને સ્પીતિમાં જ મળશે। શેલ વી ગો? ઓકે સર। કિલોમીટર્સ જેવું છે ઓફ રોડ નોન સ્ટોપ, ક્યાંય પણ તમને વચ્ચે એક પેચ પણ નહીં આવે 100 મીટરનો કે જ્યાં તમને સારા રસ્તા મળશે। લુક એટ ધ રોડ્સ, કેવી રીતે અમે આવ્યા છે અમને જ ખબર છે। આ પથ્થરો ઉપર ચલા ચલાને આવ્યા છે અમે લોકો, અને શું તો વ્યૂ છે! લુક એટ ધ માઉન્ટેન્સ, એના શેપ, એનું કાર્વિંગ, કલર્સ। આ સાઈડ રિવર જતા પાછળ સ્પીતિ રિવર છે, એક સુધી સાથે જ છે, કાઝા વિલેજ થી લઈને છેક સુધી સ્પીતિ રિવર સાથે જ છે। અને હવે બ્રેક લેવો પડશે થોડોક, અને બાય ધ વે સ્પીતિ વેલી છે ઇઝ મોસ્ટ ડિફિકલ્ટ રોડ ટ્રીપ ઇન ધ વર્લ્ડ, સ્પીતિ ટ્રીપ છે એરિયે। અહીંયા રસ્તામાં કશું જ નથી આવતું, નો રેસ્ટોરન્ટ, નો ગેરેજ, કશું નહીં, નો પેટ્રોલ પંપ, એટલે બધા ફ્યુલ કેરી કરીને આવે છે। અને ઘણા બધા લોકો રસ્તામાં આવ્યા પણ હતા જે સાયકલ લઈને અહીંયા આગળ આવ્યા, મોસ્ટલી ફોરેનર્સ હતા, અહીંયા નહોતા, ઓલ્ડ એજ 50+ સાયકલ લઈને આવા રસ્તામાં એ લોકો આવ્યા છે, મતલબ શું કહીશું આપણે, હિંમત તો જોઈએ લોકોની, ડેરિંગ ગટ્સ, અને એ લોકોનો સ્ટેમિના
અહીંયા બાઇકવાળાની બી હાલત ખરાબ થઈ જાય છે. તો એ લોકો સાયકલ પર કેમનું આવ્યા હશે? વેધર એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે, કોઈ પ્રોબ્લેમ નથી. ઠંડી પણ એટલી બધી નથી, છે થોડી ઘણી. શાંત હશે એટલે ખબર પડશે, પણ એક્સ્ટ્રીમ કન્ડિશન છે રસ્તાની આગળ. હવે ખબર પડી ખરેખર વર્લ્ડ્સ મોસ્ટ ડિફિકલ્ટ રોડ્સ, ઓફ રોડિંગ, રોડ ટ્રીપ, જે પણ કહો તમે. આખે આખા રેતીવાળા થઈ ગયા છે ઉપરથી નીચે સુધી. તો હજી કાઝા અહીંયાથી 100 કિલોમીટર ઉપર છે, 70-80 કિલોમીટર બાકી છે, અને રસ્તા હજી આવા જ છે, કોઈ ચેન્જ નથી, ઓનલી ઓફ રોડિંગ. અને અહીંયા એક ફેમસ ઢાબું આવ્યું છે, ચાચા ચાચી ઢાબા, બહુ ફેમસ છે. જ્યાં યુટ્યુબર્સ બી અહીંયા આવતા હોય છે, કોન્ટેન્ટ ક્રિએટર્સ બી આવતા હોય છે. સી ચાચા ચાચી ચંદ્ર ઢાબા, અહીંયા રોકાવાનું બી આ લોકોએ બનાવ્યું છે. મતલબ તમે રાત્રે ઇન કેસ કાઝા ના પહોંચી શકો, તમે અહીંયા રોકાઈ પણ શકો છો, કમ્ફર્ટ નહીં હોય એટલી, તમને એટલીસ્ટ એક પ્રોટેક્શન માટે મળી જશે. ધીસ ઇઝ ધ ઢાબા, અંદર સ્ટે કરવા માટે. અહીંયા સ્ટે કરવો હોય તો એના માટેનો ઓપ્શન છે. ખાવામાં છે રાજમા ચાવલ, કઢી ચાવલ અને દાલ ચાવલ, ફૂડ પેકેટ્સ. આવી ગયું રાજમા ચાવલ, દાલ ચાવલ. 80-90 કિલોમીટર જેવું ફરી કીધું મને, એટલે કમસે કમ 7-8 તો વાગશે તો ઓછા મજા. અને અહીંયાથી 15 કિલોમીટર દૂર છે કુમસુમ પાસ, જે રીતે ખાતુંગલા પાસ આવી જાય એ રીતે કુમસુમ પાસ છે. ત્યાં ઊભા રહીશું, ત્યાં ફોટો સ્ટેક કરીશું. હા દેખાડ્યું, મસ્ત ઢાબુ છે, ફૂડ સારું, ચાલી જાય મતલબ સારું હતું. લેટ્સ ગો બોયઝ, ગિયર અપ. હજી તો 80 કિલોમીટર્સ જવાનું છે, 100 કિલોમીટર્સમાં હાલત ખરાબ થઈ ગઈ છે, તો બીજા 80માં શું થશે? બહુ થાકી ગયા છે બાઇક ચલાવીને, ટાયર્ડ મેન, ટાયર્ડ. ચલો દર્શન કરી લઈએ પહેલાં. આ નામ પરથી જ કુમસુમ પાસ નામ છે. સી ધ પ્રેયર્સ, આ બધા તોરણ ઉપર પ્રેયર્સ લખી છે બુદ્ધિઝમની. Look at the shoes, black one.